કાઠિયાવાડ ખાલી નામ બોલો ને ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય। તમે ગમે ત્યાંથી આવતા હોય પણ જેવો તમે ગાંડી ગીરમાં પગ મૂકો ને અને હાઉજુની દડક સંભળાય એટલે માણાના ને ધરતીના બેના સંવેદનો બદલાઈ જાય। આયા ચાનો સ્વાદ ફરી જાય। મારા ગળાના હામો જો એક રોટલી વધારે ન ખાવ ને તો આવી તો જેમ મહેમાન ગતિ થાય। અમારા ખોરડા કદાચ નાના હશે પણ અમારું મન દરિયાને પણ મુઠ્ઠીમાં હમાવી લઈને એવડું મોટું છે। એટલે જ ભોળિયો મહાદેવ હોય કે જગતનો નાથ દ્વારકા વાળો એમને પણ જ્યાં બિરાજમાન થવું ગમે એવી સંત સુરાને સાવજની ધરતી એટલે મારું કાઠિયાવાડ। કાઠિયાવાડ ખાલી નામ બોલો ને ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય। તમે ગમે ત્યાંથી આવતા હોય પણ જેવો તમે ગાંડી ગીરમાં પગ મૂકો ને અને હાઉજુની દડક સંભળાય એટલે માણાના ને ધરતીના બેના સંવેદનો બદલાઈ જાય। આયા ચાનો સ્વાદ ફરી જાય। મારા ગળાના હામો જો એક રોટલી વધારે ન ખાવ ને તો આવી તો જેમ મહેમાન ગતિ થાય। અમારા ખોરડા કદાચ નાના હશે પણ અમારું મન દરિયાને પણ મુઠ્ઠીમાં હમાવી લઈને એવડું મોટું છે। એટલે જ ભોળિયો મહાદેવ હોય કે જગતનો નાથ દ્વારકા વાળો એમને પણ જ્યાં બિરાજમાન થવું ગમે એવી સંત સુરાને સાવજની ધરતી એટલે મારું કાઠિયાવાડ। કાઠિયાવાડ ખાલી નામ બોલો ને ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય। તમે ગમે ત્યાંથી આવતા હોય પણ જેવો તમે ગાંડી ગીરમાં પગ મૂકો ને અને હાઉજુની દડક સંભળાય એટલે માણાના ને ધરતીના બેના સંવેદનો બદલાઈ જાય। આયા ચાનો સ્વાદ ફરી જાય। મારા ગળાના હામો જો એક રોટલી વધારે ન ખાવ ને તો આવી તો જેમ મહેમાન ગતિ થાય। અમારા ખોરડા કદાચ નાના હશે પણ અમારું મન દરિયાને પણ મુઠ્ઠીમાં હમાવી લઈને એવડું મોટું છે। એટલે જ ભોળિયો મહાદેવ હોય કે જગતનો નાથ દ્વારકા વાળો એમને પણ જ્યાં બિરાજમાન થવું ગમે એવી સંત સુરાને સાવજની ધરતી એટલે મારું કાઠિયાવાડ। કાઠિયાવાડ ખાલી નામ બોલો ને ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય। તમે ગમે ત્યાંથી આવતા હોય પણ જેવો તમે ગાંડી ગીરમાં પગ મૂકો ને અને હાઉજુની દડક સંભળાય એટલે માણાના ને ધરતીના બેના સંવેદનો બદલાઈ જાય। આયા ચાનો સ્વાદ ફરી જાય। મારા ગળાના હામો જો એક રોટલી વધારે ન ખાવ ને તો આવી તો જેમ મહેમાન ગતિ થાય।